કેમ છો? આપણે બેરોજગારીના અત્યાર સુધીના લેક્ચરમાં જે મળ્યા હતા, હવે આપણે બેરોજગારીના પ્રશ્ન બેંકની જે વાત કરશું કે કેવા કેવા પ્રશ્ન બોર્ડની અંદર છે પૂછાઈ શકે આમાંથી. 1 માર્કના હોય, માર્કા પ્રમાણે 3 ગુણના હોય કે 5 ગુણના હોય, અથવા વિકલ્પ હોય તો એને આપણે કઈ રીતના છે યાદ રાખવા, કઈ રીતના આપણે લખી શકાય. દાખલા તરીકે કોઈ પણ તફાવત જ્યારે લખવો હોય, મારું વાણિજ્ય અને ઇકોનોમિક્સના લેક્ચરની અંદર આપણે તફાવતને છે જ્યારે દર્શાવતા હોય તો આપણે તફાવત કઈ રીતના લખી શકીએ, કેવા મુદ્દા લખી શકીએ, તો તફાવતને છે આપણે આ રીતના છે લખી શકીએ છીએ કે કોઈ પણ વિષયમાં હોય, દાખલા તરીકે પેન્સિલથી છે આપણે આમ ગાળી લઈએ, એટલે આ તફાવતના મુદ્દાને છે આ રીતના છે લખી શકાય છે. એટલે જોનાર જે બોર્ડની અંદર પરીક્ષક છે એ વ્યવસ્થિત એનું છે એ જોઈ શકે છે. પેન્સિલથી આ લખી અહીંયા છે એ દાખલા તરીકે વૈદિક, અવૈદિક, અહીંયા ચેકી નાખી તો ચાલે. ત્યાર પછી આપણે સૌપ્રથમ આ મુદ્દો કરી અહીંયા 1, ત્યાર પછી 2 આવતો હોય તો 2, આ રીતના આપણે મુદ્દા લખી શકીએ છીએ. હજી આમાં ઉમેરવું હોય તો દાખલા તરીકે અહીંયા અર્થ એનો, અહીંયા સમજૂતી કે જે કાંઈ મુદ્દો હોય તે, વાણિજ્ય અને ઇકોનોમિક્સ ની અંદર આપણે તફાવતને આ રીતના પેન્સિલથી દર્શાવી અને વ્યવસ્થિત છે લખી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ઘણા લોકો કહેતા હોય, ઘણા વિદ્યાર્થી છે એ ફરિયાદ કરતા હોય કે અમારે છે એ પેપર અધૂરું રહે છે. તો એનું મુખ્ય કારણ એ હોય છે કે જ્યારે પોતે 5 ગુણનો જ્યારે પ્રશ્ન લખવા બેઠા હોય ત્યારે પોતે 5 ગુણના પ્રશ્નને વ્યવસ્થિત લખવા માટે એના 5 જ મુદ્દા લખવાના હોય, છતાં પણ જો 8 કે 10 મુદ્દા લખી નાખે એટલે એનો ટાઈમ છે એમાં વેસ્ટ થઈ જતો હોય. એટલા માટે જ્યારે 5 ગુણનો પ્રશ્ન પૂછ્યો હોય તો એમાં 5 જ મુદ્દા, 3 ગુણનો પ્રશ્ન પૂછ્યો હોય તો એમાં 3 જ મુદ્દા, 2 ગુણનો પ્રશ્ન પૂછ્યો તો 2 જ મુદ્દા, વધીને છે 2 મુદ્દા ઉપરાંત આપણે એના છે 4 પોઈન્ટ છે બનાવી શકીએ છીએ. કોઈ પરીક્ષક છે એ પેપર કાઢનાર હોય એ એવો નથી હોતો કે ભાઈ હાલો 3 કલાકનું પેપર છે તો એને 3.5 કલાકનું અથવા 2.5 કલાકનું કાઢ્યું, એને વ્યવસ્થિત જ ગોઠવીને કાઢ્યું હોય. પણ જે લખનાર વિદ્યાર્થી છે એ પોતે આવડે એમાં વધુ લખી નાખે અને નો આવડે એમાં ઓછું લખે અથવા હાવ મૂકી દે કોરું, તો ત્યારે છે આ પ્રશ્ન ઉદ્ભવતો હોય કે પેપર અધૂરું રહી ગયું, પેપર પૂરું ન થયું. તો આપણે વ્યવસ્થિત આ રીતના છે મુદ્દા લખી શકીએ છીએ. ખાસ કરીને બેરોજગારીની આપણે વાત કરીએ છીએ ત્યારે કે બેરોજગારીમાં કેવા પ્રશ્ન પૂછાય, તો મોટા પ્રશ્નમાં છે એ ફક્ત 2 જ પ્રશ્ન છે એના કે બેરોજગારી ઘટાડવાના ઉપાયો અને બેરોજગારી ઉદ્ભવવાના કારણો. બેરોજગારી ઉદ્ભવવાના કારણો. આ 2 પ્રશ્ન છે એ આઈએમપી છે, આખો પાઠ એની ઉપર છે એ આધારિત છે. ભલે પછી આ પ્રશ્ન ઉપરાંત છે આ મુદ્દાસર ઉત્તર છે. હવે ટૂંકમાં ઉત્તરની આપણે વાત કરીએ તો ખાસ કરીને પ્રકારો, કે બેરોજગારીના પ્રકારો છે એ ક્યાં છે. બેરોજગારીના પ્રકારની અંદર ખાસ કરીને ઘર્ષણજન્ય બેરોજગારી છે એ આઈએમપી પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો, બેરોજગારીમાં ઘર્ષણજન્ય બેરોજગારી, ચક્રીય બેરોજગારી, અર્ધ બેરોજગારી, ખુલ્લી બેરોજગારી, એમાંથી કોઈ પણ એક નાનો ટોપિક પૂછાય છે 2 ગુણની અંદર તો પણ છે તમે લખી શકો છો કે ઘર્ષણજન્ય બેરોજગારી કોને કહેવાય, પ્રચંડ બેરોજગારી કોને કહેવાય, ચક્રીય બેરોજગારી કોને કહેવાય, અથવા બેરોજગારીના પ્રકારો પૂછાય તો પણ તમે લખી શકો છો. ત્યાર પછી બેરોજગારીના માપદંડો. બેરોજગારીના માપદંડો ક્યાં છે? આપણે જે 4 માપદંડો આપ્યા છે રામકૃષ્ણ મૂર્તિએ, તેને આપણે યાદ રાખી શકીએ છીએ. એટલે તેની અંદર છે પછી યોજનાના કાર્યક્રમો, જે બેરોજગારી છે એના માટે સરકાર છે યોજનામાં જે મનરેગા છે, નરેગા છે, એ ક્યાં ક્યાં આપ્યા, તો યોજના કાર્યક્રમો છે એ પણ પ્રશ્ન આઈએમપી છે. આટલા પ્રશ્નોની આપણે જ્યારે ચર્ચા કરતા હોય ત્યારે આખો પાઠ છે એમાં સમાવિષ્ટ થઈ જાય છે કે બેરોજગારીના ઘટાડવાના ઉપાયો, બેરોજગારી ઉદ્ભવવાના કારણો, બેરોજગારીના પ્રકારો, બેરોજગારીના માપદંડો, યોજનાના કાર્યક્રમો, એમાં પંડિત દીનદયાળની યોજનાઓ હોય,
પછી કાર્યકુશળની યોજનાઓ હોય, મનરેગા હોય, નરેગા હોય, તો આ બધા છે તે બેરોજગારીમાંથી જે પ્રશ્ન છે એ પૂછાઈ શકે છે. આપણે 1 માર્કની અંદર કેવા પ્રશ્ન પૂછાય તેના વિશે વાત કરીએ તો વિકસતા થતા દેશોમાં કેવા પ્રકારની બેરોજગારી જોવા મળે છે, આ પ્રશ્નને આપણે યાદ રાખીએ. મોસમી ચક્રીય બેરોજગારી છે એ કેવા પ્રકારમાં જોવા મળે છે, શહેરમાં કેવી બેરોજગારી જોવા મળે છે. પ્રધાનમંત્રી કૃષિ યોજનાનું સિંચાઈ યોજનાનું મુખ્ય સ્ત્રોત કયું છે? મેં તમને કીધું હતું હર ખેત કો પાણી. આઈએમપી પ્રશ્ન છે કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાનું છે એ કોણ છે? સમયના માપદંડ મુજબ બેરોજગારી કોને કહી શકાય છે? એ સંમતિ હોય, સમય હોય, આવક હોય કે ઉત્પાદન હોય, તો એમાં પણ છે બેરોજગારીનો પ્રકાર છે એ કયો હોઈ શકે છે? ભારતમાં જે પ્રવર્તી બેરોજગારી છે તે કેવા પ્રકારની છે? શ્રમ પ્રધાન છે એ દેશની અંદર બેરોજગારી છે કેવા પ્રકારની હોઈ શકે એના વિશે આપણે વાત કરી હતી. ગ્રામ્ય વિસ્તારના જેવા સાધનો સેવા સાધનો હોય એની અંદર બેરોજગારી કેવા પ્રકારની હોય એના વિશે છે તે આપણે વાત કરી હતી. ત્યાર પછી ભારતમાં આયોજનની શરૂઆત ક્યારે થઈ? સૌપ્રથમ ભારતમાં આયોજન છે ક્યારે અસ્તિત્વમાં આવ્યું? તો એ વિકલ્પની અંદર તમારે યાદ રાખી શકાય છે. પછી જે આપણી બધી યોજનાઓ છે, જે કૌશલ્ય છે એ કઈ સાલની અંદર છે? દાખલા તરીકે નરેગા છે એમાંથી મનરેગા બન્યું તો એ કઈ સાલની અંદર આવ્યું? ત્યાર પછી સરકારે કયા દિવસને રોજગાર દિન તરીકે, આઈએમપી પ્રશ્ન છે મિત્રો, સરકાર કયા દિવસને રોજગાર દિવસ તરીકે છે ઉજવવામાં આવે છે? ત્યાર પછી કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિમાં બેરોજગારી છે વધુ હોઈ શકે? આટલા છે એ પ્રશ્નો આપણે પ્રશ્ન બેંકની અંદર છે એની ચર્ચા કરી. બધા પ્રશ્નો છે આઈએમપી છે. ન સમજે તો હજી એકવાર ફરીથી વિડિયો જોજો. કાઈ પણ છે તમને ભૂલ લાગે તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, લાઈક કરજો વિડિયો ગમે તો અને શેર કરજો. ન કઈ સમજાય તો ફરી પાછા પૂછજો. આ બેરોજગારીને છે આપણે પૂર્ણ કરીએ છીએ પ્રશ્ન બેંકમાં.